એને તિજોરીમાં મૂકી અને લોક મારીએ છીએ. લોક મારીએ છીએ ને બાપા, હાંચવીને હંતાડીને રાખીએ છીએ. તો એવી રીતે તમારી આજના જાગરણની અંદર તમને જે મોજ આવી હોય, તમને જે આનંદ આવ્યો હોય, તમને શબ્દ ગળે ઉતરા હોય, તમને કોઈક સારો વિચાર આવ્યો હોય, એવી આજની આ સંપત્તિ છે. એને હૃદય કમળની અંદર લોક કરી અને મગજની અંદર રાખજો. અને રાતે હુઓ ત્યારે 5 મિનિટ બીજું કઈ ન તો કરો તો કાંઈ નહીં, તો બાબાજી શું બોલીને જ્યાં એને વાગોલે રાખજો. વાગોલે રાખશો તો એની અંદર સુગંધ એવી આવશે કે રાત્રે હુતા હોય તો તમને તમારા વિચારો ગમશે, તમને તમારો ભાવ ગમશે, તમને તમે ખુદ ગમશો. અને આપણે ગમવા માંડી એટલે ત્યારે માનવું કે ભગવાનના આપણે એકદમ નજીક છીએ. એટલું જ માનું કહું છું. જય સિયારામ. રામદેવજી મહારાજ કી જય.